દીવ ખાતે વાસ્ત્રલીય સંસ્થા દ્વારા રાષ્ટ્રીય મનોદિવ્યાંગ દિનની ઉજવણી કરવામાં આવી. ધી સોસાયટી ફોર વેલફેર ઓફ મેન્ટલી રિટાર્ડેડ ચિલ્ડ્રન દીવ દ્વારા રાષ્ટ્રીય મનોદિવ્યાંગ દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે સવારે દીવ બંદર ચોકથી જનજાગૃતિ રેલીને દીવ જિલ્લા પોલીસ અધિક્ષક મન્ની ભૂષણ સિંઘ, દીવના ડેપ્યુટી કલેક્ટર તથા અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ ડોક્ટર વિવેક કુમાર અને દીવ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી અમૃતાબેન બામણિયાના વરદ હસ્તે લીલી ઝંડી આપી રવાના કરવામાં આવી હતી, જેમાં વાત્સલ્ય સંસ્થાના મનોદિવ્યાંગ બાળકો અને વાલીઓ, દીવ જિલ્લા પંચાયતના સભ્યો, કાઉન્સિલરો, અધિકારીઓ, દીવના અગ્રણી નાગરિકો, સંસ્થાના સંચાલકો, કર્મચારીઓ, દીવ કોલેજના સ્વયંસેવકો અને એનસીસી ગર્લ્સ બેન્ડ સાથે દીવના મુખ્ય માર્ગ ઉપર પસાર થઈ દીવની વાત્સલ્ય સંસ્થાએ પહોંચ્યા હતા. ત્યારબાદ વાત્સલ્ય સંસ્થાના ગ્રાઉન્ડમાં પેરેન્ટ્સ એવેરનેસ કાર્યક્રમ દીવ જિલ્લા પોલીસ અધિક્ષક મન્ની ભૂષણ સિંઘની અધ્યક્ષતામાં યોજાયો હતો. સાથે દીવના ડેપ્યુટી કલેક્ટર અને અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ ડોક્ટર વિવેક કુમાર, દીવ જિલ્લા પંચાયત પ્રમુખ અમૃતાબેન બામણિયા, એસડીપીઓ મનસ્વી જૈન, દીવ નગરપાલિકાના ઉપપ્રમુખ હરીશભાઈ કાપડિયા ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમના શુભારંભ કરાવ્યો હતો. આમંત્રિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત સંસ્થાના મેમ્બર રાજુભાઈ દવે દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વાત્સલ્ય સંસ્થાના મનોદિવ્યાંગ બાળકો દ્વારા ઉપસ્થિત મહાનુભાવોને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દીવ વાત્સલ્ય સંસ્થાના મનોદિવ્યાંગ બાળકો દ્વારા પ્રાર્થના અને શ્રી કૃષ્ણની ઝાંખી દર્શાવતા એક્શન ગીત પર નૃત્ય પ્રસ્તુતિ રજૂ કરવામાં આવી હતી. ત્યારબાદ સંસ્થાના સેક્રેટરી ઉસ્માનભાઈ વોરા, કોઓર્ડિનેટર ઓફ સ્ટેટ નોડલ એજન્સી સેન્ટર દમણ, દીવ ઓફ નેશનલ ટ્રસ્ટ ન્યૂ દિલ્હી, અંધજન મંડળ અમદાવાદના વનરાજસિંહ ચાવડા, દીવના ડેપ્યુટી કલેક્ટર અને દીવ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા પ્રાસંગિક પ્રવચન આપવામાં આવેલ. પ્રાસંગિક ઉદબોધનમાં દીવના ડેપ્યુટી કલેક્ટર અને અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ ડોક્ટર વિવેક કુમાર ખુશી વ્યક્ત કરતા જણાવ્યું કે આજના કાર્યક્રમમાં મનોદિવ્યાંગ બાળકોમાં ટેલેન્ટ જોવા મળ્યું. તેમના ટેલેન્ટને હજુ વધારે નિખારવા મદદરૂપ થવું અને આ બાળકો માટે દીવ પ્રશાસનનો હંમેશા પૂરેપૂરો સહયોગ રહેશે. વધુમાં તેઓએ જણાવ્યું કે દીવ સ્માર્ટ સિટી લિમિટેડમાં દિવ્યાંગજનમાંથી કોઈ એક વ્યક્તિને એક્સ્ટ્રી ઓફિસર તરીકે નિયુક્ત કરવામાં આવશે. સાથે બાળકો દ્વારા વિવિધ વસ્તુઓ બનાવવામાં આવી રહેલ છે તે માટે દીવ નગરપાલિકા તરફથી ફિશ માર્કેટ અને વિઝ્યુઅલ માર્કેટમાં એક સ્ટોલ નિઃશુલ્ક આપવામાં આવશે તેવી અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા મંચ પરથી જાહેરાત કરતા વાત્સલ્ય સંસ્થાના સભ્યો અને કાર્યકર્તાઓમાં અનંત ખુશીની લહેર જોવા મળી હતી. આ પ્રસંગે દીવ જિલ્લા એસપી એ પણ મનોવિશિષ્ટ બાળકો પ્રત્યે અપાર લાગણી વ્યક્ત કરી હતી અને ઉપસ્થિત લોકો તેમજ નોર્મલ વિદ્યાર્થીઓને પણ આ બાળકોને પૂરતું માન અને લાગણી આપવા પ્રેરિત કર્યા હતા. અંતમાં સંસ્થાના સભ્ય ડોક્ટર દિલીપ બામણિયા દ્વારા આભાર વિધિ વ્યક્ત કરવામાં આવી હતી, તેમજ સંપૂર્ણ મંચ સંચાલન જમનાબાસ દાસ કેડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવામાં દીવ વાત્સલ્ય સંસ્થાના સ્ટાફે જહેમત ઉઠાવી હતી. મીનાક્ષી ગઢવી, ZSTV દીવ.